એક સરસ મજાનો આજે તમારી સામે પ્રોગ્રામ રાખવામાં આવ્યો, જેમાં ડ્રોન દ્વારા ખેડૂત મિત્રોને ખેતીમાં ડ્રોનનો કેવી રીતે ઉપયોગ કરી શકાય અને કેટલા ઉપયોગ કરી શકાય, જેમ કે ખેતીની અંદર જમીનનું મોઇસ્ચર, જમીન પાક ઉપર તમારે દવાની છાંટણી, એ સિવાયના વિવિધ પ્રયોગો કેવી રીતે કરવા જોઈએ તેવો સરસ મજાનો આજ તમારી સામે એક સમજ આપી. આશા કરીએ છીએ કે આ જે પ્રોગ્રામ તમારી સામે સાહેબશ્રી દ્વારા આપવામાં આવ્યો એ સફળ નીવડશે અને તમને ઉપયોગી નીવડશે. તમારી માટે એક સરસ મજાનો વિચાર લઈને આવ્યું છે કે ખેત આપણી ઉત્પાદન છે, આપણું ખેતી છે, એ ખેતીમાં જમીનની ફળદ્રુપતા, જમીનમાં રહેલો ભેજ, દવા છંટકાવ, આમાં પણ ડ્રોનનો તમે ઉપયોગ કરી શકો. આમાં જોગાડો.